નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 25 ઓગસ્ટ 2023 આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, તેના કારણે ગુજરાતમાં વરસાદી રાઉન્ડ આવી શકે। જોઈએ સંપૂર્ણ અપડેટ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। તેના સમયની વાત કરીએ તો અત્યારે સવારના સમયે ખાસ કરીને ભરૂચ આજુબાજુના કેટલાક વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, ડાંગ, વલસાડમાં વરસાદની શક્યતા રહેલી છે। હવે જોઈએ બપોરના સમયની અપડેટ। તો બપોરના સમયે પણ નલિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે। તો સૌરાષ્ટ્રમાં પોરબંદર છે, જૂનાગઢ છે, ઉના છે, આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના થોડી ઘણી રહેલી છે। જોઈએ સાંજના સમયની અપડેટ। તો સાંજના સમયે છૂટો છવાયો વરસાદ જોવા મળશે। આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે। અમોદ, રાજપીપળા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા સુધીના જે વિસ્તારો છે તેમજ સુરત આજુબાજુના વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, બારડોલી, વાપી, આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા રહેલી છે। 27 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પોરબંદર છે, જૂનાગઢ છે, રાજકોટ છે, કચ્છના વિસ્તારો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ બધા વિસ્તારોમાં વરસાદની થોડી ઘણી સંભાવના છે। ઉત્તર ગુજરાતમાં પાલનપુર, મહેસાણા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે। હવે વાત કરીએ 28 તારીખની, તો 28 તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે। સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા રહેલી છે। હવે જોઈએ પવનની ઝડપ। તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં 57 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાશે। સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 46 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે। કચ્છમાં 51, સૌરાષ્ટ્રમાં 43 અને દક્ષિણ ગુજરાતમાં 45 કિલોમીટર પ્રતિ કલાક। હવે વાત કરીએ 27 તારીખની, તો 27 તારીખમાં આવતીકાલે 49 કિલોમીટર પ્રતિ કલાક તેમજ પરમ દિવસે પણ 50 કિલોમીટર પ્રતિ કલાક જેવી પવનની ઝડપ કચ્છમાં, સૌરાષ્ટ્રમાં 40। 28 તારીખની વાત કરીએ તો સૌથી વધારે કચ્છમાં 65, સૌરાષ્ટ્રમાં 43 અને દક્ષિણ ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે। 29 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 50, સૌરાષ્ટ્રમાં 39, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે।